સબસ્ક્રાઇબ કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો બીકે ન્યૂઝ ચેનલ. ડીસાથી જેસલમેર જતો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો, પરીક્ષણ અર્થે સોંપાયો ફૂડ એન્ડ ડ્રગ વિભાગને. ડીસા નગરપાલિકા ગેરવહીવટ બાદ ભ્રષ્ટાચારમાં પણ અવ્વલ, શહેરમાં ચાલી રહેલા ગેરકાયદેસર બાંધકામને માત્ર નોટિસ આપીને છાવરી રહી છે નગરપાલિકા. જિલ્લામાં તીડોના આક્રમણની આશંકાને પગલે તંત્ર હરકતમાં, તો ખેડૂતો માટે મુસીબત બની રહી છે નર્મદાની કેનલો. બનાસકાંઠા જિલ્લાના પૂર્વ જિલ્લા પોલીસ વડા અને ભાવનગરના રેન્જ ડીઆઈજી અશોક કુમાર યાદવે તેમના જન્મદિવસને વિરમપુરમાં ઉજવવાની જાળવી રાખી પરંપરા, આજે પણ આદિવાસી બાળકો સાથે ઉજવ્યો જન્મદિવસ. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. બનાસકાંઠા જિલ્લામાં નકલી ઘીનો કારોબાર ખૂબ જ ફૂલ્યો ફાલ્યો છે અને નકલી ઘીના કારોબાર માટેના એપી સેન્ટર તરીકે ડીસા જાણીતું છે, ત્યારે આજે ડીસાથી જેસલમેર જઈ રહેલા હેલ્થ બ્રાન્ડ ઘીના જથ્થાને થરાદના મામલતદારે ઝડપી પાડ્યું છે. આ ઘીની ગુણવત્તા પર શંકા જતા મામલતદારે આ ઘીનો જથ્થો સીઝ કર્યો છે. ઘીના આજે બિલ રજૂ કરવામાં આવ્યા છે. તે બિલો ઉપર ડીસાના ભરત મોદી અને વિપુલ મોદી મોબાઈલ નંબર લખવામાં આવેલા છે. આ ઘીના સેમ્પલ લઈ પરીક્ષણ અર્થે ફૂડ એન્ડ ડ્રગ વિભાગને સોંપવામાં આવ્યા છે. ઝડપી પાડવામાં આવેલા શંકાસ્પદ ઘીના જથ્થામાં 15 લીટરના 84 ડબ્બા, 27 કાર્ટૂન 1 લીટરના, 2 પેટી 5 લીટરની અને 2 પેટી 200 ગ્રામની ઝડપી પાડવામાં આવી છે. બનાસકાંઠાના ડીસાની અંદરથી મોટા પ્રમાણમાં ડુપ્લિકેટ ઘીના શંકાસ્પદ ઘીનો જથ્થો જઈ રહ્યો હતો રાજસ્થાનમાં જેસલમેર, જે થરાદના 4 રસ્તા ઉપરથી મામલતદાર સાહેબને ખબર પડતા મામલતદાર ત્યાં આગળ પહોંચ્યા હતા. અને આપણે અત્યારે દ્રશ્યમાં જોઈ શકો છો, આ ગાડી છે જે પિકઅપ ડાલો છે, એની મોટા પ્રમાણમાં ડુપ્લિકેટ ઘીનો જે જથ્થો છે એ લઈ જવા જઈ રહ્યો હતો રાજસ્થાનની અંદર. રાજસ્થાનના જેસલમેરમાં જથ્થો લઈ જઈ રહ્યો છે, ત્યારે હાલ તો મામલતદાર સાહેબે આ ગાડીને પકડી છે મામલતદારે અને થરાદ પોલીસ મથકમાં. પણ આ જથ્થો જે કેટલા રૂપિયાનો છે, કેટલો અંદર ઘી છે અને ક્યાંથી લવરાયો હતો ને, કોને છોપવામાં આવ્યો હતો, એની તમામ તપાસ કરવાની બાકી છે. હજી તો પોલીસ સમયને આની તપાસને ખરેખર આટલો બધો જો ઘીનો જથ્થો મોટો ડુપ્લિકેટ જતો હોય તો આવા અનેક જથ્થાઓ જતા છે આજે પકડ્યો છે અને જોવાનું એ રહ્યું છે હવે કે આની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને શું પગલાં ભરે છે મામલતદારને પોલીસ. આદિત્ય રાજપૂત, બીકે ન્યૂઝ, થરાદ. અત્રે ઉલ્લેખનીય છે કે સરહદી વિસ્તારમાં અગાઉ પણ ડીસા તરફથી આવતો ઘીનો જથ્થો મોટી માત્રામાં ઝડપાઈ ચૂક્યો છે, ત્યારે ડીસામાં નકલી ઘીનો મોટો કારોબાર ચાલતો હોવાના અમારા પાસે પણ પૂરતા સબૂત છે. ત્યારે જિલ્લાનું ફૂડ વિભાગ શું કાર્યવાહી કરે છે તે હવે જોવું રહ્યું. થરાદથી બીકે ન્યૂઝ ચેનલ માટે હાજરજી રાજપૂત. બનાસકાંઠા જિલ્લાના થરાદમાં એક યુવતીને બ્લેકમેલ કરીને તેની સાથે દુષ્કર્મ આચરવાની ઘટના સામે આવી છે. આ યુવતી 15 દિવસ અગાઉ ફ્લોર મિલમાં લોટ દળાવવા જતી હતી. તે દરમિયાન ગામના જ રમેશ સોલંકી નામના શખ્સે આ યુવતીના મોબાઈલથી ફોટોગ્રાફ પાડ્યા હતા. લોટ દળાવીને જ્યારે આ યુવતી પરત ફરી રહી હતી તે દરમિયાન આ યુવકે યુવતીને ઊભી રાખીને મોબાઈલમાં ફોટા બતાવીને ફોટા વાયરલ કરવાની ધમકી આપી હતી અને ધમકીને વશ થયેલી યુવતીને નજીકમાં જ આવેલી સ્મશાન ભૂમિમાં લઈ ગયા બાદ આ નરાધમે યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના બન્યા બાદ યુવતી તેની સાથે બનેલા બનાવ અંગેની જાણ તેના પરિવારને કરતા યુવતી સહિત પરિવારે થરાદ પોલીસ મથકે પહોંચી રમેશ સોલંકી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. થરાદથી બીકે ન્યૂઝ ચેનલ માટે હાજરજી રાજપૂત. બનાસકાંઠાના લાખણીના જસરા ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે પરંપરાગત રીતે 4 દિવસીય અશ્વમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જસરા ગામે ઉઢેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં યોજાયેલ અશ્વમેળામાં ઘોડાઓની વિવિધ પ્રકારની કરબતો અને હરીફાઈઓ જોવા દૂર દૂરથી લોકો ઉમટ્યા હતા.
અશ્વમેળામાં રાજસ્થાનના જોધપુરનો ભીમ નામનો પાડો લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. 20 કરોડથી વધુની કિંમતના પાડાને જોવા લોકોમાં પડાપડી જોવા મળી હતી. પાડાના માલિક અરવિંદજીને પૂછતા જણાવ્યું હતું કે પાડાની કિંમત 20 કરોડ 50 લાખ આંકવામાં આવી છે, પરંતુ મારે વેચવાનો નથી અને આ પાડાની મદદથી સારી ઓલાદની ભેંસો બનાવી ખેડૂતો અને પશુપાલકોની સેવા કરવાનો ઉદ્દેશ બતાવ્યો હતો. અશ્વમેળામાં લોકોની વધુ ભીડ સામે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત અને સીસીટીવી કેમેરાથી પણ નજર રાખવામાં આવી રહી છે. હાલના આધુનિક અને ટેકનોલોજીના સમયમાં અશ્વની જાતિ લુપ્ત થઈ રહી છે. જે લુપ્ત થતી અશ્વની જાતિને ટકાવી રાખવા અને આજની નવી પેઢી અશ્વ શક્તિ વિશે જાણે અને સમજે તે માટે અશ્વમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. લાખણીથી બીકે ન્યૂઝ ચેનલ માટે શાંતિલાલ સુથાર. આવતીકાલે મહાશિવરાત્રી છે અને ભગવાન મહાકાળના ભક્તો માટે આ તહેવાર શિવજીની ભક્તિમાં લીન બનવાનો તહેવાર છે. શાસ્ત્ર મુજબ મહાશિવરાત્રીના ભગવાન શિવના પાર્વતી માતા સાથે લગ્ન થયા હતા અને દર વર્ષે મહાશિવરાત્રી પ્રસંગે શિવાલયોમાં ભવ્ય મેળાઓનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજે ડીસાના કચ્છી કોલોની ખાતે આવેલા શિવાલયના પૂજારી મહાશ્રી ગોવિંદ મહારાજે શિવરાત્રીના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. શિવરાત્રી મહાપર્વ શિવનું છે અને આ વખતે 2020 મહાશિવરાત્રી ન્યાય પ્રદાન અને દેશ અને દુનિયા માટે ખૂબ જ આશીર્વાદરૂપ આ મહાશિવરાત્રિ રહેશે અને શિવરાત્રિના દિવસે શિવજીના લગ્નનો પણ ઉત્સવ ઉજવવામાં આવે છે અને શંકર ભગવાનની મહાપૂજા, અમૃતા અભિષેક વગેરે શિવની સિદ્ધિઓ માટે અને નવી ઉર્જા પણ આપે છે. એટલે શિવની ભક્તિ કરવી, શિવ આરાધના કરવી, યોગ કરવો, યોગના પિતા શિવજી છે. શિવ ભક્તિ કરો, શિવની પૂજા કરો. નમઃ પદે પાર્વતી પદે હર હર મહાદેવ હર. પાલનપુર તાલુકાના મોટા ખાતે રાજપૂતવાસ નજીક બની રહેલ પ્રોટેક્શન દિવાલનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતને સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ રૂપિયા 3 લાખના ખર્ચે બની રહેલ દિવાલનું જિલ્લા પંચાયત સદસ્ય કમુબેન દીપકભાઈ અંબાણીના હસ્તે ગુરુવારે ગ્રામજનોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે કુશાલભાઈ અંબાણી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ મોતીભાઈ પાળજા, તાલુકા ભાજપ પ્રમુખ અને સરપંચ પારજીજી બલોધણા સહિત અગ્રણીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બાદમાં ઉપસ્થિત મહેમાનોએ ગ્રામ પંચાયતની મુલાકાત લીધી હતી. ગઢથી બીકે ન્યૂઝ ચેનલ માટે દિનેશ રાણા. સમય થયો છે વિરામનો, વિરામ બાદ જોઈશું. ડીસા નગરપાલિકા ગેરવહીવટ બાદ ભ્રષ્ટાચારમાં પણ અવ્વલ. શહેરમાં ચાલી રહેલા ગેરકાયદેસર બાંધકામને માત્ર નોટિસ આપીને છાવરી રહી છે નગરપાલિકા. જિલ્લામાં તીડોના આક્રમણની આશંકાને પગલે તંત્ર હરકતમાં, તો ખેડૂતો માટે મુસીબત બની રહી છે નર્મદાની કેનલો. બનાસકાંઠા જિલ્લાના પૂર્વ જિલ્લા પોલીસ વડા અને ભાવનગરના રેન્જ DIG અશોક કુમાર યાદવે તેમના જન્મદિવસને વિરમપુરમાં ઉજવવાની જાળવી રાખી પરંપરા. આજે પણ આદિવાસી બાળકો સાથે ઉજવ્યો જન્મદિવસ. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. કેમ ઉતાવળા ભાઈ? જુઓ ને, મારી વાડના થાંભલા કોવાઈને સાવ ફાટી ગયા. એ તો થવાનું જ હતું, પણ જ્યારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા હતા ને હવે વાત સાંભળવા તૈયાર નથી. બોલો. લો, આને કહેવાય ડખો ને પડાવે વખો. એટલે મેં તો પહેલા જ કીધું હતું કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો. આ ઉભા મારે કોબરા વાડના થાંભલા, જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઉભા છે. હવે સમજાયું. સરકાર શ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરા વાડના થાંભલા હાઈ બોન્ડ ફાઈબર સ્માર્ટ કોન્ક્રીટ ટેકનોલોજીથી બનાવેલ ISO 9001:2015 સર્ટિફાઈડ કોબરા વાડના થાંભલા તેમજ કાંટાળો વાયર અને જાળી. કોબરા વાડના થાંભલામાં હવે મળે છે 10 વર્ષની ગેરંટી, જેમાં થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો 10 વર્ષની ગેરંટી. ઝઘડા મિટાઓ, બાર કરાવો,
કોબ્રા વાડના થાંભલા. ખેડૂત ભાઈઓ, અવની સીડ્સ લિમિટેડ લાવ્યા છે શાકભાજીના બિયારણ, રિસર્ચ હાઇબ્રિડ તરબૂચ બિયારણ, અવની સ્વીટ સુગર અને અવની હની બોલ. ઉચ્ચ ગુણવત્તા વાળા અવનીના શાકભાજી બિયારણ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. અવની સીડ્સ લિમિટેડના હાઇબ્રિડ બાજરી બિયારણ, અવની 444 ડબલ પ્લસ, અવની 555 પ્લસ અને અવની 44 44. વિરામ બાદ સ્વાગત છે. ડીસા નગરપાલિકાને શહેરના વિકાસમાં તો નહીં પરંતુ શહેરમાં ભ્રષ્ટાચાર કરવામાં જ રસ છે અને તેનો બોલતો પુરાવો શહેરના રામચોકમાં જોવા મળ્યો હતો. એક તરફ ડીસા શહેરના ટ્રાફિકની ખતરનાક સમસ્યાથી પીડાઈ રહ્યો છે અને ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તે માટે ટાઉન પ્લાનિંગ દ્વારા બાંધકામના નિયમ નક્કી કરવામાં આવેલા છે અને આ નિયમોનું પાલન કરાવવાની જવાબદારી ડીસા નગરપાલિકાની હોય છે. ત્યારે ડીસા નગરપાલિકા કચેરીમાંથી મળેલી હકીકતના આધારે શહેરના રામજી મંદિર નજીક આવેલા રામચોક પાસે પાલિકાએ જે મંજૂરી આપી છે તેના કરતાં ઘણું જ વધારે બાંધકામ કરવામાં આવી રહ્યું છે. આમ તો વધારે બાંધકામ કરવું સામાન્ય બની ગયું છે, પરંતુ અહીં તો પાલિકા દ્વારા બાંધકામ દૂર કરવાની નોટિસ આપી હોવા છતાં અહીં બાંધકામ ચાલુ છે ત્યારે સમજી શકાય છે કે આ બાંધકામ કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે. જ્યારે દબાણ વિભાગ દ્વારા વધારાનું બાંધકામ દૂર કરવા માટે 3 દિવસની નોટિસ આપ્યાને લગભગ 5 દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં આ બાંધકામને છાવરવામાં આવી રહ્યું છે, જે પાલિકા દ્વારા આચરવામાં આવતા ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યું છે. ડીસા શહેરના શ્રીરામચોક વિસ્તારમાં બની રહેલું એક બાંધકામ અત્યારે ચર્ચાનો વિષય બન્યું છે. આ બાંધકામ જે જગ્યા ઉપર થઈ રહ્યું છે તે જગ્યાની મંજૂરી ખૂબ જ ઓછી માંગવામાં આવી હોવા છતાં અહીં બાંધકામ માંગવામાં આવેલી મંજૂરી કરતાં મોટાભાગના વિસ્તારમાં કરવામાં આવી રહ્યું છે. પાલિકાની નજર હેઠળ આ બાંધકામ થઈ રહ્યું હોવા છતાં પાલિકાએ માત્ર 3 દિવસમાં આ દબાણ દૂર કરવાની નોટિસ આપી હતી અને વધારાનું બાંધકામ દૂર કરવાની નોટિસ આપી હતી, પરંતુ હજુ સુધી નગરપાલિકાએ આ 3 દિવસનો સમયગાળો પૂરો થઈ ગયા હોવા છતાં આ બાંધકામ કરનાર સામે મીઠી નજર રાખવામાં આવી રહી છે અને વધારાનું બાંધકામ દૂર કરવામાં આવ્યું નથી. ત્યારે ડીસા નગરપાલિકાની આ નીતિ સામે નગરજનોમાં હવે અનેક સવાલો થઈ રહ્યા છે. વહીવટ સંભાળવામાં નિષ્ફળ બની રહેલી ડીસા નગરપાલિકા આવો ગેરવહીવટ કરે તે કેવી રીતે ચલાવી શકાય? હરેશ ઠાકોર, બીકે ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા 5 માર્ચે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા લેવાનાર છે. બોર્ડની પરીક્ષામાં આ વર્ષે બનાસકાંઠા જિલ્લાના 91,897 છાત્રો બોર્ડની પરીક્ષામાં બેસવાના છે. બનાસકાંઠા શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડની પરીક્ષાની તમામ કામગીરી સફળતાપૂર્વક પાર પાડવામાં તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. જિલ્લામાં કુલ 3,164 બ્લોકમાં પરીક્ષા લેવાશે. પરીક્ષા સંબંધી કામગીરીને આખરી ઓપ આપવા માટે માધ્યમિક શિક્ષણ વિભાગે એક્શન પ્લાન ઘડી દીધો છે. જિલ્લામાં 9 બિલ્ડિંગોમાં સીસીટીવી કેમેરા નથી ત્યાં વિશેષ સ્ક્વોડ ગોઠવાશે. આગામી 5 માર્ચથી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે ત્યારે જિલ્લા માધ્યમિક શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડની પરીક્ષાની તમામ તૈયારીઓમાં સમગ્ર વહીવટીતંત્ર લાગી ગયું છે. બનાસકાંઠા જિલ્લામાં સમગ્ર પરીક્ષાલક્ષી કામગીરી સુપેરે પાર પાડવા માટે જુદી જુદી ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી જેપી પ્રજાપતિએ બીકે ન્યૂઝ ચેનલ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે જિલ્લામાં ધોરણ 10માં 59 કેન્દ્રોમાં 175 પરીક્ષા સ્થળોના 2012 બ્લોકમાં 60,082 છાત્રો પરીક્ષા આપશે, જ્યારે ધોરણ 12ની સામાન્ય પ્રવાહમાં 31 કેન્દ્રોમાં 86 પરીક્ષા સ્થળોના 918 બ્લોકમાં 27,982 છાત્રો પરીક્ષામાં બેસશે, તેમજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના કુલ 5 કેન્દ્રોમાં 19 પરીક્ષા સ્થળોના 234 બ્લોકમાં
3883 છાત્રો પરીક્ષામાં બેસનાર છે। વધુમાં તેમણે જણાવ્યું હતું કે જિલ્લામાં સંવેદનશીલ કેન્દ્રમાં વાવ, શિહોરી, સુઈંગામ અને થરાદમાં ભૂતકાળના અનુભવોને ધ્યાને લઈ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વધારાનો સ્ટાફ ગોઠવી ત્યાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે। આગામી 5મી માર્ચથી ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે। ધોરણ 10માં 60,082 બાળકો, ધોરણ 12ના સામાન્ય પ્રવાહમાં 27,982 બાળકો અને વિજ્ઞાન પ્રવાહમાં 3,833 બાળકો પરીક્ષા આપી રહ્યા છે। આ પરીક્ષાઓ માટે તમામ બિલ્ડિંગની વ્યવસ્થા જોઈ લેવામાં આવી છે। આ ઉપરાંત આ પરીક્ષામાં કામ કરનાર બિલ્ડિંગ કન્ડક્ટર, ઝોનલ અધિકારી, સરકારી પ્રતિનિધિઓ અને આ તમામની મિટિંગ હવે પછી યોજવામાં આવશે અને આ પરીક્ષા ખૂબ જ સુચારુ રૂપે થાય અને ક્યાંય કોઈ ગંભીર પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત ન થાય તે માટે તમામ તકેદારી રાખવામાં આવશે। બાળકોને આ પરીક્ષા ખૂબ જ શાંતિથી આપે તે માટે અને ખૂબ જ સારી રીતે આપે તે માટે કચેરી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે। પાલનપુરમાં અભ્યાસ કરતા ધોરણ 10 અને 12ના બોર્ડના પરીક્ષાર્થીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે। સરકારી સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ હવે માર્ચમાં બોર્ડની પરીક્ષા શાંતિપૂર્વક માહોલમાં સંપન્ન થયા બાદ જ પાલનપુર શહેરના મધ્યમાં આવેલ રેલવે ઓવરબ્રિજને ઊંચો કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે, જેથી ટ્રાફિકની સમસ્યામાં હેરાન થયા વગર બોર્ડના પરીક્ષાર્થીઓ સમયસર પરીક્ષા કેન્દ્ર સુધી જવા માટે મુશ્કેલી વેઠવી ના પડે। પાલનપુરથી બીકે ન્યૂઝ ચેનલ માટે વિનોદ સુંદેશ। બનાસકાંઠા જિલ્લામાં એકવાર ફરી તીડોનું આક્રમણ થવાની સંયુક્ત રાષ્ટ્રના ધ ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન દ્વારા આશંકા વ્યક્ત કરવામાં આવી છે। ત્યારે આગામી મે માસમાં તીડોના સંભવિત આક્રમણને લઈ ભારત સરકારની ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટરની ટીમના 11 સભ્યો સાથે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને ખેતીવાડી વિભાગના અધિકારીઓએ સરહદ પર પહોંચી તીડોને આગળ વધતા અટકાવવા માટે બેઠક યોજીને ચર્ચા કરવામાં આવી હતી। આ બેઠકમાં તીડોને આગળ વધતા અટકાવવા માટે નડાબેટના રણનો ઉપયોગ કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો। થરાદથી બીકે ન્યૂઝ ચેનલ માટે હાજાજી રાજપૂત। આજે કેનાલમાં પડી રહેલા ગાબડાની વાત કરીએ તો આજે બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં એક જ દિવસમાં 2 ગાબડા પડ્યા છે। આ બંને ગાબડા વાવના બાલુત્રી માઇનોર કેનાલમાં પડ્યા છે। 5 ફૂટના આ ગાબડાથી લાખો લીટર શુદ્ધ પાણીનો બગાડ થવા ઉપરાંત કેનાલની નજીકમાં આવેલા કનાભાઈ વજીરના ખેતરમાં પાણી ઘૂસી જતા જીરાના ઊભા પાકને મોટું નુકસાન થયું છે। થરાદથી બીકે ન્યૂઝ ચેનલ માટે હાજાજી રાજપૂત। આજે સુઈંગામ તાલુકાના પાડણ ગામના ખેડૂતો આજે રોષે ભરાયેલા જોવા મળ્યા હતા। સુઈંગામ તાલુકાના ખેડૂતોને રવિ સિઝનમાં હવે છેલ્લા પાણીની જરૂરિયાત હોવા છતાં કેનાલો મારફત પાણી આપવામાં ના આવતા ખેડૂતોને ખેતીમાં મોટા નુકસાનની દહેશત સેવાઈ રહી છે। ત્યારે આજે સરહદી વિસ્તારમાં આવેલા પાડણ ગામના ખેડૂતોએ થરાદ પહોંચી નાયબ કલેક્ટરને પાણી મળી રહે તે માટે આવેદનપત્ર પાઠવ્યું હતું। ગામ પાડણ ખેડૂત તરીકે ગામ પાડણને પાણી ન મળવાને લીધે થરાદ કલેક્ટર સાહેબ થરાદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે અમારે રવિ પાક છેલ્લે હવે નિષ્ફળ જાય છે જાય છે અને એકાદ પાણી મળે તો ખેડૂતોને ખાતર બિયારણનો ખર્ચે એ મળી શકે એમ છે। આજ દિવસ સુધી પાડણને પૂરતું પાણી મળેલ નથી, એના લીધે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ। જો હવે પાણી નહીં મળે તો છેલ્લે છેલ્લે અમે આત્મવિલન કરવા માટે છેલ્લે તૈયાર છીએ। જિલ્લાના છેવાડા તાલુકો સુઈગામ, જેનું છેવાડું ગામ છે પાડણ, પાડણ ગામમાં રવિ પાકના વાવેતર કરેલ છે। જે પાણી એક જ મળેલું હતું રવિ પાકનું, જ્યારે કરેલ હતો ત્યારે એક પાણી ફૂલ ફાસ્ટ આવતું હતું, હવે એ પાણીને બગાડ થઈ રહ્યો છે। જે વેસ્ટેજ રણ, અસારાનું રણ પડે ત્યાં વેસ્ટેજ જતું હોય છે, બાકી બીજે જે તલાવ બાંધેલો છે એની અંદર જતું હોય છે। નર્મદાના આલા અધિકારીઓ પાસે અમે આવ્યા તો નર્મદાના આલા અધિકારીઓ કે પાણી આવે છે, પાણી આવે છે। અરે પાણી આવે છે તો નર્મદાના અધિકારીઓને એ તો જાણ હોવી જોઈએ ને કે જે વેસ્ટેજ પાણી જાય છે એ વેસ્ટેજ પાણી બંધ કરી અને પાછળ જે ખેડૂતો મરી રહ્યા છે, જેમનો પાક નિષ્ફળ જાય એમ છે, જેમના છોકરા છે એના ભૂખે મરે એમને, જેમને હિજરત કરવી પડે એમ છે, તેમ છતાં અધિકારીઓ માનતા નથી। શું અધિકારીઓને વચ્ચેના જે ખેડૂતો છે, વચ્ચેના જે માણસો છે વચેટિયા, શું એમને લાંચ આપે છે જેના કારણે વચ્ચેના ગામમાં પાણી જતું હોય? જે લોકો આડે આડા બંધ બાંધી નાખે, શું અધિકારીઓ આંખે
પાટા બાંધીને આવતા હશે કે જેમને પાછળ ખેડૂતોને પાણી નથી મળતું. તમામ ખેડૂતો અત્યારે દસ વખત અહીં અમારી જેબમાં પૈસા નથી, છતાં અમે ભાડું કરી, ઊંચી પાછીના ભાડું કરી અને સરકારના નર્મદા નિગમના અધિકારીઓના દર્શન કરવા માટે આવીએ છીએ, છતાં પણ એ લોકો એમ કે પાણી આવે છે ને પાણી આવે છે ને, આ તો કોઈ એ પ્રશ્ન છે. તરીકે મારી નમ્ર વિનંતી છે કે અમારા ગામને છેવાડાને પાણી એક આવ્યો અને તે પાછળથી પાણી આવતું નથી, ખેડૂતોનું વાવેતર સુકાઈ ગયું છે. હવે જો નિગમ ને સરકાર અમારા અમારી સાંભળે તો અમે આત્મહત્યા કરવા માટે તૈયાર છે. અમારી જોડે છોકરોને ઘણા વરસાદથી ચોમાસું બધું હળી ગયેલું છે, શિયાળુ ઉપર અમારી આશા છે એમાં નિષ્ફળ થાય તો પછી અમારે શું કરવાનું. બનાસકાંઠા જિલ્લામાં કેનાલો ભલે બની ગઈ હોય પરંતુ હજુ પણ આ કેનાલો ખેડૂતો માટે જરા પણ ઉપયોગી નથી. વાત કરીએ વાવના ચોથર નેસડા ગામના, ખેડૂતો કેનાલોમાં પાણી છોડવા માટેની માંગ કર્યા ને એક માસ જેટલો સમય નીકળી ગયો હોવા છતાં કેનાલોમાં પાણી ના મળતા ખેડૂતો રાત્રે કેનાલોની સફાઈ કરી રહ્યા છે અને આગામી સમયમાં જો કેનાલમાં પાણી છોડવામાં નહીં આવે તો ખેડૂતો આત્મવિલોપન કરશે અને તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. થરાદથી બીકે ન્યૂઝ ચેનલ માટે હાજરજી રાજપૂત. વાવ તાલુકાના કુંભારડી ગામના શિક્ષિત યુવકો તળાવની સફાઈ કરી ભારતીય સંસ્કૃતિને એકવાર ફરી ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો છે. આ યુવકો છેલ્લા 3 દિવસથી ગામના તળાવની સફાઈ કરી રહ્યા છે. સ્વચ્છ ભારત અભિયાનને વેગ મળે તે માટે કરવામાં આવી રહેલા આ સફાઈ અભિયાનમાં યુવાનોની સાથે ગામના વડીલો પણ જોડાયા છે. થરાદ ખાતે છત્રપતિ શિવાજીની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ ખાતે આવેલા મહાલક્ષ્મી મંદિર ખાતે યોજાયેલા આ લોક ડાયરામાં થરાદના ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, ચારડાના સંત રામલખનદાસ બાપુ, પાલિકા સદસ્ય રમેશભાઈ રાજપૂત, પ્રકાશભાઈ સોની, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દશરથભાઈ ઠક્કર, કાશીરામ પુરોહિત સહિત હિન્દુ સમાજના વિવિધ સંગઠનોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ફરી સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા જિલ્લાના પૂર્વ જિલ્લા પોલીસ વડા અને ભાવનગરના રેન્જ DIG અશોક કુમાર યાદવે તેમના જન્મદિવસને વિરમપુરમાં ઉજવવાની જાળવી રાખી પરંપરા. આજે પણ આદિવાસી બાળકો સાથે ઉજવ્યો જન્મદિવસ. તો જોતા રહો PK ન્યૂઝ ચેનલ. ના ગુણવત્તાસભર બિયારણો એટલે વધુ ઉત્પાદન, વધુ આવક અને વધુ નફો. CRS એવરેજ 70-80, 60-65 દિવસમાં પાકતી, 1.5-2 કિલો વજન ધરાવતી, ખૂબ જ મીઠાશ ધરાવતી, તેમજ દિલ્હી, કાશ્મીર અને મુંબઈ મોકલવા માટેની ઉપયુક્ત જાત. લકી તરબૂચ 65-70 દિવસમાં પાકતી જાત, 3-5 કિલો વજન ધરાવતી, કાળો ઘાટો રંગ, અંડાકાર આકાર, એક સરખી સાઇઝ ના લીધે ઉત્પાદનમાં સર્વશ્રેષ્ઠ, તેમજ લોંગ ડિસ્ટન્સ ટ્રાન્સપોર્ટેશન માટે ઉત્તમ જાત. હાઇબ્રિડ ભીંડા સુપરસ્ટાર 45-50 દિવસમાં પ્રથમ વીણી, ઘાટો લીલો રંગ, વધુ શાખાઓ, તેમજ પીડિયા તથા કોકડવા રોગ પ્રતિ સહનશીલ જાત. કરિશ્મા મરચા 18-20 સેન્ટીમીટર લાંબા, મધ્યમ તીખા, પોપટી રંગના, 40-45 દિવસમાં પ્રથમ વીણી અને પુષ્કળ ઉત્પાદન આપતી જાત. પેઢી દર પેઢીનો વિશ્વાસ, ખરીદો TRS સંસ્થા ઉત્તમ બિયારણો. શિવાંગી સ્કિન કેર ક્લિનિક અમદાવાદ, કલકત્તા અને ડીસા સિવિલ હોસ્પિટલના અનુભવી ડોક્ટર હિના એમ પરમાર, MBBS DVD સ્કિન સ્પેશિયાલિસ્ટ. શું આપને સફેદ ડાઘ પડ્યા છે? સ્કિન બળી ગયા પછી ડાઘ પડ્યા છે? કરચલીઓ પડી છે? વાળ ખરે છે? વાળમાં ખોડો કે ઉંદરી પડી છે? પગમાં આંટણકણી પડી છે? દાદર, ખરજવું, નખના રોગો તથા ગુપ્ત રોગોની સારવાર કરી આપવામાં આવશે. હોસ્પિટલમાં રેડિયોકોટરી, ડર્મા રોલર તથા કેમિકલ પીલિંગ જેવી વિવિધ પ્રકારની કોસ્મેટિક ટ્રીટમેન્ટ દ્વારા સારવાર કરી આપવામાં આવશે. દર શનિવારે સવારે 10-12 ફ્રી ચેકઅપ તથા મેડિકલ સ્ટોરની સુવિધા ઉપલબ્ધ. સ્થળ શિવાંગી સ્કિન કેર ક્લિનિક, ગાયત્રી મંદિર સામે, ડોક્ટર રમેશ વાર્ડેની ગલીમાં, હાઈવે, ડીસા. મોબાઈલ નંબર 7600056790 અને 9054188133. ખેડૂત ભાઈઓ, અવની સીડ્સ લિમિટેડ લાવ્યા છે શાકભાજીના બિયારણ, રિસર્ચ હાઇબ્રિડ ભીંડા બિયારણ, અવની સ્વરા અને અવની 2727. ઉચ્ચ ગુણવત્તા વાળા અવનીના શાકભાજી બિયારણ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત.
જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. હવે બીમારીની મફત સારવાર, બીમાર હવે નહીં રહે લાચાર. આયુષ્યમાન ભારત યોજના દ્વારા ફ્રેક્ચર, ઘૂંટણ તથા થાપાના સાંધા બદલવાની મફત સારવાર. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હાઈવે ડીસા. ફોન નંબર 228-772-222-201. વિરામ બાદ સ્વાગત છે. એક સમય એવો હતો આદિવાસી માતા પિતા પોતાના બાળકોને શાળાઓમાં અભ્યાસ માટે મોકલવામાં ડર અનુભવતા હતા. આજે અમીરગઢ તાલુકાના વિરમપુર ગામની સ્થિતિ બદલાઈ છે. બનાસકાંઠામાં એસપી તરીકે ફરજ બજાવી ગયેલા અને હાલ ભાવનગર રેન્જ ડીઆઈજીના પદ પર ફરજ બજાવતા આઈપીએસ અધિકારી અશોક કુમાર યાદવે 7 વર્ષ પહેલા શિક્ષણની જ્યોતમાં ઘી પૂરવાનું શરૂ કર્યું હતું. આજે દાતાઓની ઉદાર સખાવતોથી શિક્ષણ તીર્થમાં 300 આદિવાસી બાળકોના જીવનમાં શિક્ષણનો ઉજાસ પથરાયો. 20 ફેબ્રુઆરી આવવાની હોય તેની રાહ જોતા બાળકો વિરમપુરની કન્યા તીર્થ શાળામાં આઈપીએસ અશોક કુમાર યાદવના જન્મદિવસને યાદગાર બનાવવા સજીધજીને તૈયાર કરે છે. હાલમાં ભાવનગરમાં રેન્જ ડીઆઈજી તરીકે ફરજ બજાવતા અશોક કુમાર યાદવે આજે જ્યારે વિરમપુર આવ્યા ત્યારે ફૂલોની પાંદડીઓનું વરસાદથી સ્વાગત કરાયું હતું અને નાના ભૂલકાઓએ હેપી બર્થડે ટુ યુ કરીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે આ બાળકો વચ્ચે રહીને અશોક યાદવે કેક કાપીને જન્મદિવસ મનાવ્યો હતો. રાજ્ય કે કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં ઉચ્ચ હોદ્દા ઉપર ફરજ બજાવતા અધિકારીઓની નોકરી બદલીની પાત્ર હોય છે અને સમયાંતરે ઉચ્ચ અધિકારીઓનું ફરજનું જે તે સ્થળ છોડી નવા નિમણૂક સ્થળે હાજર થવું પડે છે. આવી સ્થિતિમાં કોઈ એક વિસ્તારના ફરજકાળ દરમિયાન કોઈ અધિકારીને જે તે વિસ્તાર પ્રત્યે માયા બંધાય તે સ્વાભાવિક છે. પરંતુ દિલનો નાતો તો બંધાય તેવું ભાગ્યે જ બને છે. જોકે ગુજરાત પોલીસમાં ફરજનિષ્ઠા અને શિક્ષણ પ્રેમી આઈપીએસ અધિકારી અશોક કુમાર યાદવના બનાસકાંઠા જિલ્લાના વિરમપુર પંથક પ્રત્યેના લગાવે લોકો માનસની વર્ષો જૂની છાપને ભૂસી નાખે છે. બનાસકાંઠા જિલ્લામાં દર વર્ષે મારે આવવા માટે ખૂબ જ સારો અને ખૂબ જ સરસ મોકો આ જન્મદિનના કારણે મળતો હોય છે. એના કારણે બનાસકાંઠાની ધરતીનું નમન કરું છું. અહીંયાથી મને જે પ્રકારના સંસ્કાર આપ્યા છે બનાસકાંઠા, અને એના કારણે અહીંયાથી છેલ્લા લગભગ 7-8 વર્ષથી જોડાયેલો છું. જન્મદિવસ એક નિમિત્ત માત્ર છે. મેઇન હેતુ જે આદિવાસી પછાત વિસ્તાર છે એમાં શિક્ષણ, લોકોમાં સંવેદના, જાગૃતતા એ કેવી રીતે ઊભી કરી શકાય એનો મેઇન હેતુ છે. શિક્ષણ આપણે ખ્યાલ છે આ કોઈ પણ સમાજનો મૂળ મંત્ર છે, અને મૂળ મંત્રમાં જ્યાં સુધી શિક્ષણ નહીં આવે ત્યાં સુધી સમાજનો વિકાસ બહુ થતો નથી. સરકારના તમામ પ્રકારના જે પ્રયાસો એ હોય છે શિક્ષણનો આગળ લાવવા માટે કેટલા યોજનાઓ છે. હમણાં આપણે ખ્યાલ છે પોષણ અભિયાન ચાલુ થયું સરકારનું, એ પોષણ અભિયાનમાં પણ લોકોના અને જે ગરીબ બાળકો સ્કૂલમાં કુપોષિત બાળકો છોકરીઓ એને કેવી રીતે કુપોષણ દૂર કરી શકાય એટલે એવા પ્રકારના જુદા જુદા પ્રકાર પ્રોગ્રામ સરકાર કરતી હોય છે. પણ જ્યાં સુધી આપણે સરકારની સાથે હાથથી હાથની મિલાવીએ ત્યાં સુધી કોઈ પણ પ્રોગ્રામ સક્સેસ થતો નથી એટલે સરકારને આપણે ખૂબ જ એમને સપોર્ટ કરવાની છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તરણકુમાર દુગ્ગલે પણ અશોક કુમાર યાદવને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવતા કહ્યું હતું કે આ વિસ્તારમાં સાચા અર્થમાં આદિવાસી પરિવારની દીકરીઓને પૂરતી કેળવણી મળી રહી છે તે પ્રેરણારૂપ છે. યાદવ સાહેબ કો જન્મદિવસ કી હાર્દિક શુભકામનાએં દેતા હું. ઇસ પ્રોગ્રામ કા જબ ઇન્વિટેશન મિલા થા તબ મુજે ઇતની અપેક્ષા નહીં થી કે ઇતની જ્યાદા તૈયારી ઓર ઇતના જ્યાદા ઉત્સાહ લોગો કે બીચ મેં હોગા. सुबह जैसे मैं एंटर कर रहा था तो एकदम ऐसा लग रहा था किसी बड़े प्रोफेशनल कार्यक्रम में हम जा रहे हैं. आज का दिन मेरे लिए खास है क्योंकि
IPS ज्वाइन करने के बाद पहला डिस्ट्रिक्ट मुझे बनासकांठा मिला था एज अ प्रोबेशनर, मैं तालीम में था और उस वक्त अशोक यादव साहब यहाँ पर DSP थे, तो 15 दिन तक मैं इसी जिले में रहा था और सर के नीचे काम करते हुए मैंने अपनी ट्रेनिंग, अपनी तालीम पूरी की थी। उस वक्त मैंने नहीं सोचा था कि एक दिन यादव साहब ऐसे प्रोग्राम में आएंगे और मैं SP बनासकांठा की तरह उस वक्त होऊंगा। और ऑर्गेनाइजर्स ने जो ऑर्गेनाइजेशन किया है, देख के लग रहा है ये कोई एक दो दिन का काम नहीं है, उन्होंने काफ़ी दिनों से मेहनत की है और काफ़ी ज़्यादा उत्साह है। और जो विषय सर के दिल के नज़दीक है, कन्या केड़वनी, उस विषय के लिए लोग बातें करते हैं, भाषण देते हैं, बट इस तरह का काम करना और रिजल्ट जो है हम ग्राउंड पे देख पा रहे हैं, हमारे लिए बहुत मोटिवेटिंग है, बहुत प्रेरणादायी है। ज़्यादा आपका टाइम ना लेते हुए हम भी यादव साहब को सुनना चाहते हैं। वंस अगेन मैं सर को जन्म दिवस की हार्दिक शुभकामनाएं देता हूँ। जय हिंद। सरकारी अधिकारियों, पुलिस अधिकारियों ने पर समयांतरे बदली थती रही है और बदली थया बाद अगाऊ फरज परना विस्तार की मुलाकात लेवा जेटली फुर्सत पण IPS अधिकारियों ने मळती नथी, परंतु अगाऊ बनासकांठा पुलिस अधीक्षक तरीके फरज बजावी लोकोना दिल जीती चूकेला IPS अधिकारी अशोक कुमार यादवे बनासकांठा प्रत्येना पोताना लगाव अने आत्मीयताने आजे पण जाळवी राखी छे। पालनपुरथी BK न्यूज चेनल माटे विनोद सुंदेसा। न्यूज बुलेटिन पूरो करता पहला मुख्य समाचार फरी एक बार। જિલ્લાના થરાદમાં ડીસાથી જેસલમેર જતો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો, પરીક્ષણ અર્થે સોંપાયો ફૂડ એન્ડ ડ્રગ વિભાગને। ડીસા નગરપાલિકા ગેરવહીવટ બાદ ભ્રષ્ટાચારમાં પણ અવ્વલ, શહેરમાં ચાલી રહેલા ગેરકાયદેસર બાંધકામને માત્ર નોટિસ આપીને છાવરી રહી છે નગરપાલિકા। જિલ્લામાં તીડોના આક્રમણની આશંકાને પગલે તંત્ર હરકતમાં, તો ખેડૂતો માટે મુસીબત બની રહી છે નર્મદાની કેનાલો। બનાસકાંઠા જિલ્લાના પૂર્વ જિલ્લા પોલીસ વડા અને ભાવનગરના રેન્જ DIG અશોક કુમાર યાદવે તેમના જન્મદિવસને વિરમપુરમાં ઉજવવાની જાળવી રાખી પરંપરા, આજે પણ આદિવાસી બાળકો સાથે ઉજવ્યો જન્મદિવસ। તો આ હતા આજના સમાચાર, વધુ સમાચારો સાથે ફરી મળીશું। નમસ્કાર।